હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે hiral ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હીરુમાં. આજે આપણે બનાવશું સુરતની ફેમસ ડીશ સુરતી લોચો, જે 20 થી 25 મિનિટની અંદર જ બની જાય છે. તો ચાલો આપણે જોઈએ. એના માટે 1 કપ જેટલી ચણાની દાળ લીધેલી છે, 4 થી 5 ચમચી જેટલી અડદની દાળ લીધેલી છે અને પૌવા લીધેલા છે અડધો કપ જેટલા. હવે આપણે એક કોરું કપડું લેશું અને એની ઉપર આપણે આ 1 કપ જેટલી ચણાની દાળ લીધી છે એ આપણે અંદર નાખી દેશું અને 4 થી 5 ચમચી જેટલી જે અડદની દાળ લીધેલી છે એ પણ નાખી દેશું અને બંનેને સરસ રીતે આપણે લૂછી લેશું. આને તમે પલાળીને પણ લઈ શકો છો. તમે આને 7 થી 8 કલાક પલાળીને પછી સૂકવીને પછી પણ લઈ શકો છો, પણ આવી રીતે તમે લ્યો તો સરસ બને છે. અને હવે આપણે પૌવા લીધેલા છે એને પણ આપણે આવી સરસ રીતે લૂછી લેશું. આ બધું આપણે સરસ રીતે લૂછાઈ જાય પછી હવે આપણે આને ક્રશ કરી લેશું. એના માટે એક મિક્સર જાર લીધેલું છે, એની અંદર આપણે નાખી દેશું અને એકદમ કરકરો લોટ થાય એ રીતે આપણે આને દળી લેવાનું છે. એકદમ કરકરો હોય એ રીતે દળવાનું છે, એકદમ સોફ્ટ નથી કરવાનો. અને તમે હાથની મદદથી પણ ચેક કરી શકો છો. આવી જ રીતે આપણે દાળને અને ચોખાને બધાને ક્રશ કરી લેશું. હવે આપણે મસાલા એડ કરશું. એના માટે અડધી ચમચી જેટલી હળદર એડ કરશું, ચપટી હિંગ એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને હવે આપણે આની અંદર વાટેલા આદુ મરચાં એડ કરશું. મેં આને વાટીને લીધા છે, તમે ક્રશ પણ કરી શકો છો. 1 ચમચી જેટલા લીધેલા છે. હવે આપણે આની અંદર દહીં એડ કરશું, 1 કપ જેટલું. દહીં તમારે ખાટું જ લેવાનું છે અને જો ખાટું દહીં ન હોય તો તમે ખાટી છાશ પણ લઈ શકો છો. મેં દહીં અને છાશ બંને લીધેલું છે અને આપણે આની અંદર પાણીનો પણ ઉપયોગ કરશું. 1 કપ જેટલી છાશ લીધેલી છે જે એકદમ ખાટી છે. જો ખાટું દહીં ન હોય તો તમે એની જગ્યાએ ખાટી છાશ પણ લઈ શકો છો. અને સરસ રીતે હવે આપણે આ બેટરને બનાવી લેશું. એકદમ ગાંઠા ન પડે એવી રીતે આપણે આ બેટરને બનાવવાનું છે, કે નો કોઈ દાળ પલાળવાની ઝંઝટ કે નો આથો લાવવાની ઝંઝટ. ઇન્સ્ટન્ટ જ તમે આ સુરતી લોચો બનાવી શકો છો અને 20 થી 25 મિનિટની અંદર તમારી આ લોચો બનીને કમ્પ્લીટ થઈ જાય છે. આપણે આને બેટરને સરસ રીતે મિક્સ કરતા રહીશું. 1 ચમચી જેટલું તેલ એડ કરશું અને સરસ રીતે હલાવી લેશું. થોડું પાણી આપણે એડ કરીને આપણે આ બેટરને બનાવવાનું છે. ઝાઝું પાણી એક આરે નહીં નાખી દઈએ ને તો બેટર આપણું ઢીલું થઈ જશે. બેટરને આપણે સરસ રીતે હલાવી લેવાનું, થોડું પાણી નાખવાનું, એટલે કે આની અંદર 1.5 કપ જેટલું પાણીની જરૂર પડશે. 1 કપ છાશ લીધી હતી અને અડધો કપ પાણી લીધેલું છે. હવે આપણે બેટરને 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. એના માટે રેસ્ટ થઈ જાય એટલી વારમાં આપણે લોચા માટેનો મસાલો બનાવી લઈએ. એના માટે 1 ચમચી જેટલો ચાટ મસાલો, અડધી ચમચી મરીનો મસાલો, મીઠું સ્વાદ અનુસાર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર જો તમારે વધુ લેવું હોય તો તમે વધુ પણ લઈ શકો છો. અને સરસ રીતે આ મસાલાને આપણે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. લોચા માટેનો મસાલો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે લોચા માટેની ચટણી બનાવશું. એના માટે આ 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે, એને આપણે આવી રીતે સુધારીને એડ કરશું. 2 લીલા મરચાં લીધેલા છે જે મીડિયમ તીખા છે. જો તમારે વધુ તીખું ખાવું હોય તો તમે વધુ તીખા લઈ શકો છો. હવે આપણે આની અંદર કોથમીર એડ કરશું, જે ધોઈને સાફ કરીને લીધેલી છે એ આપણે લેશું. હવે આની અંદર સિંગદાણા એડ કરશું 1 મુઠ્ઠી જેટલા. ખાંડ એડ કરશું 2 ચમચી જેટલી. જો ખાંડ ઓછી પસંદ હોય તો તમે ઓછી પણ લઈ શકો છો. મીઠું એડ કરશું સ્વાદ અનુસાર. લીંબુનો રસ એડ કરશું અને હવે થોડું પાણી નાખીને આપણે ચટણીને વાટી લેશું, એટલે કે ક્રશ કરી લેશું. આપણે આને એકદમ સ્મૂથ પેસ્ટ થાય એવી રીતે ક્રશ નથી કરવાની, થોડીક અધકચરી રહે એ રીતે આપણે ચટણી બનાવેલી છે. તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ પેસ્ટ નથી બનેલી. ચટણી આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે જે બેટરને 10 મિનિટ માટે રેસ્ટ માટે રાખ્યું હતું એ જોઈ લઈએ.
બેટર આપણું એકદમ થીક થઈ ગયું છે, એટલે કે જાડું થઈ ગયું છે. હવે આપણે આની અંદર 1 ચમચી જેટલો ઈનો એડ કરશું, જે ફ્રૂટ સોલ્ટ આવે છે એ, અને થોડું પાણી એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. એક જ ડાયરેક્શનની અંદર તમારે આને હલાવીને મિક્સ કરવાનું છે 1 મિનિટ માટે, કે જેથી કરીને સરસ રીતે આથો આવી જાય. જો હજી આની અંદર થોડું પાણી ઘટે છે એટલે થોડું પાણી એડ કરશું, અને આવી રીતે આથો આપણે બેટર બનાવવાનું છે કે ચમચાની અંદરથી ઇઝીલી પડી જાય. ઢોકળાનું અને ખમણનું જેવું બેટર જાડું હોય છે એથી થોડુંક બેટર આનું પતલું હોય છે. એ રીતે આપણે આનું બેટર બનાવવાનું છે. હવે આપણે ઢોકળિયાની જે 2 પ્લેટ લીધેલી છે એની ઉપર આપણે પહેલાં તેલ લગાવશું, અને હવે આ બેટર આપણે આની અંદર નાખી દઈશું. 2 થી 2.5 ચમચા જેટલું બેટર આપણે નાખશું આની અંદર, અને સરસ રીતે આખી થાળીની અંદર પાથરી દઈશું. બેટર આપણે સરસ રીતે પાથરી દીધું છે. હવે આપણે આની અંદર જે મસાલો બનાવ્યો હતો એ મસાલો એડ કરશું ઉપરથી. સરસ રીતે સ્પ્રિંકલ કરી લીધું છે, અને હવે આપણે આને સ્ટીમ કરશું. એના માટે ઢોકળિયાને મેં પહેલેથી જ ગરમ કરી લીધેલું છે પાણી નાખીને. પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે આ ડીશને અંદર મૂકી દઈશું. બંને ડીશને આપણે એક સાથે જ મૂકીએ છીએ, અને હવે ઢોકળિયાનું ઢાંકણ ઉપરથી લગાવી દઈશું, અને આને આપણે 10 મિનિટ માટે ફાસ્ટ ગેસ ઉપર રાખીને કૂક કરી લઈશું. 10 મિનિટની અંદર આપણો લોચો એકદમ કમ્પ્લીટ થઈ જશે. તમે જોઈ શકો છો કે હવે એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે, અને છરીની મદદથી આપણે જોઈ લઈશું કે જો બેટર છરીની ઉપર ન લાગે તો લોચો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. ડીશ આપણે બહાર લઈ લઈશું. બંને સાઈડ બંને ડીશ એકદમ સરસ રીતે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે આને તાવીથાની મદદથી કાઢી લેશું. તમે જોઈ શકો છો કે લોચો આપણો એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. જો લોચો તમે બનાવો અને તમારા પીસીસ ન પડે એટલે કે તમારો લોચો એકદમ સરસ બની ગયો છે. હવે આપણે આને એક પ્લેટની અંદર કાઢી લેશું સર્વિંગ માટે, અને આપણે જે ચટણી બનાવી હતી એને આપણે આની સાથે સર્વ કરશું લોચા સાથે એકદમ સરસ રીતે. અને હવે ઉપરથી આપણે તેલ એડ કરશું. 1 થી 2 ચમચી જેટલું સિંગ તેલ લીધેલું છે. જો ગરમ ગરમ ડીશ બને ત્યારે જ તમે તેલ નાખવું હોય તો પણ નાખી શકો છો. આ રીતે સર્વિંગ કરો ત્યારે પણ નાખી શકો છો. અને ઉપરથી આપણે ડુંગળી સ્પ્રિંકલ કરશું અને સેવ સ્પ્રિંકલ કરશું. જો તમને ડુંગળી ન પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ જો તમે ડુંગળી ખાતા હોય તો સુરતી લોચા સાથે ડુંગળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો રેડી છે આપણી સુરતની ફેમસ ડીશ સુરતી લોચો. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે મને કમેન્ટ કરીને જણાવો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. બાય બાય ફ્રેન્ડ્સ. થેન્ક યુ ફ્રેન્ડ્સ.